હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવી ભાજીની રેસીપી, એટલે કે વાસેટીની ભાજી। આ ભાજી ચોમાસાની ઋતુમાં જ મળતી હોય છે અને આ ભાજી ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે। આ ભાજી રોટલા સાથે, ભાખરી સાથે એકદમ ટેસ્ટી લાગે છે। તો ચાલો આ ભાજી કેવી રીતે બનાવવી તે જોઈએ। વાછેટીની ભાજી બનાવવા માટે મેં 250 ગ્રામ વાછેટીની ભાજી લીધી છે। વાછેટીની ભાજીને ઘણા વાછેટીના ફૂલ પણ કહે છે, ફૂલ જેવા આવે છે એટલે ફૂલ પણ કહે છે। તો ભાજીને આપણે સૌથી પહેલાં સાફ કરી લઈશું। તો સાફ કરવા માટે આપણે આની અંદર બીજું કંઈ નથી, આ રીતનું જે ફૂલ હોય એને આ રીતે કાપી લેવાનું છે। તો આવી રીતે સાફ કરી લઈશું। આ ભાજી છે એ 12 મહિના નથી મળતી, પણ ખાલી ચોમાસામાં જ મળે છે। અહીંયા ભાજી તમને એમ લાગે કે ઘણી બધી છે, પણ આપણે ભાજીને બનાવશું એટલે એકદમ ઓછી થઈ જશે, આનાથી 3/4 ભાગ જેટલી થઈ જશે। ભાજીને સાફ કરી લીધી છે। હવે મેં અહીંયા એક નાની વાટકી લસણ લીધું છે, તો હવે લસણના ટુકડા કરી લઈશું। આ ભાજીની અંદર લસણ વધારે હોય તો એનો ટેસ્ટ સરસ આવે, એટલા માટે મેં અહીંયા વધારે લસણ રાખ્યું છે। લસણના ટુકડા થઈ ગયા છે। હવે શાકનો વઘાર કરીશું। તો એક પેનની અંદર 1/4 કપ તેલ એડ કરીશું। ભાજીમાં તેલનું પ્રમાણ વધારે રાખીશું, આપણે અહીંયા કોઈ પણ ભાજી બનાવતા હોઈએ એમાં તેલનું પ્રમાણ વધારે રાખવાનું છે। તેલ ગરમ થઈ ગયું છે। હવે ઝીણું કાપેલું લસણ એડ કરીશું। લસણને લાલ થવા દઈશું તેલમાં। લસણ લાલ થઈ ગયું છે। હવે ભાજી એડ કરીશું। ભાજીને મિક્સ કરી લઈશું। તેલમાં નાખીએ એટલે એકદમ ગળી જાય છે આ ભાજી। ગેસની ફ્લેમ લો રાખીને 5 મિનિટ આપણે તેલમાં ચડવા દઈશું ભાજીને। 5 મિનિટ જેવું થઈ ગયું છે। હવે મસાલા એડ કરીશું। તો મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, અહીંયા મીઠાનું પ્રમાણ આપણે માપસર રાખીશું, કેમ કે ભાજી હોય તો ભાજી ખારી વધારે થઈ જતી હોય, એટલે મીઠાનો ઉપયોગ ઓછો કરીશું। અહીંયા અડધી ચમચી જેટલી હળદર, 2 ચમચી લસણવાળું મરચું। હવે મિક્સ કરી લઈશું। આપણે આની અંદર હવે વધારે મસાલા એડ નથી કરવાના, મસાલાને મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ લો રાખીને મસાલા ચડવા દઈશું। આ ભાજીને બનતા બિલકુલ વાર નથી લાગતી। મસાલા તેલમાં ચડી ગયા છે અને ભાજી તૈયાર થઈ ગઈ છે। હવે આની અંદર થોડું પાણી નાખવું હોય તો નાખી શકાય। હવે થોડું પાણી નાખીને મસાલાને ચડવા દઈશું તેલમાં। પાણી વધારે નથી નાખવાનું, 2 ચમચી જેટલું જ એડ કરવાનું છે। હવે ગેસની ફ્લેમ હાઈ કરીને 2 મિનિટ ચડવા દઈશું ભાજીને। હાઈ ફ્લેમ પર 2 મિનિટ જેવું થઈ ગયું છે અને ભાજી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે। હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમા ગરમ ભાજીને રોટલા સાથે સર્વ કરીશું। આ ભાજીને તમે ભાખરી સાથે પણ ખાઈ શકો, પણ આની સાથે રોટલો હોય અને સાથે દૂધ હોય તો ખાવાની મજા જ પડી જાય।